أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا حبيب قلوبنا وطبيب نفوسنا وعلى آله الطيبين الطاهرين اللهم صل على معلمو وڈیلو بھائیو بہنو السلام علیکم. મને બહુ ખુશી ઉપજે છે તો આપણા જમાતના વડીલોને બધાને અહીંયા જોઈને, અને ખાસ કરીને આપણા મુલા કાસમબી હાજરી આપી છે, જે પહેલાં અહીંયા ઘણો ભાગ લીધો છે. નસ્તકબિલકુમ જમીઆન નુરાબી બિકુમ. હવે આપણા જમાતના વડીલોની સામે ગુજરાતીમાં ભાષણ દેવાનું કંઈ સહેલી વાત નથી, અઘરું કામ છે. એટલે હમણાંથી હું તમારી માફી માંગી લઉં છું કે મારા ગુજરાતી બોલવામાં અંગ્રેજી શબ્દ બી આવી જશે, ઉર્દુ શબ્દ બી આવી જશે, અરબી શબ્દ બી આવી જશે, એ કદાચ આવી જશે. પણ મને એ બી કહેવામાં આવ્યું છે કે આપણા જમાતના વડીલોને ખીચડો બહુ ભાવતો હોય છે, એટલે હું આ 3-4 ભાષા લઈને ખીચડો બનાવી દઉં તો તમે એનાથી પેટ ભરતા નહીં, કારણ કે આ લોકો ખાવાનો બંદોબસ્ત કર્યો છે. ઇન્શાઅલ્લાહ નમાઝ પછી આપણે સાથે બેસીને જમશું. હવે જ્યારે કોઈ બીને ખબર પહોંચે ને કે હું અલ-મહદી ઇન્સ્ટિટ્યૂટમાં શીખાડું છું, અલ-મહદી ઇન્સ્ટિટ્યૂટ જે ટૂંકમાં AMI બોલાવવામાં આવે છે, કોઈને બી ખબર પહોંચે કે હું અહીંયા શીખાડું છું ને ભણાવું છું, તેઓના મગજમાં સવાલ ઉઠે કે તમે અલ-મહદી ઇન્સ્ટિટ્યૂટમાં AMIમાં તમે શું કરો છો, અહીંયા શું ચાલે છે. તો આ પ્રેઝન્ટેશનમાંથી જાણવાનું મળશે કે AMI 25 વર્ષ થયા, એની શરૂઆત કેવી રીતના થઈ ને ક્યાં સુધી પહોંચ્યું છે, ત્યારે અહીંયા શું ને ક્યાં એક્ટિવિટીઝ ચાલે છે. અહીંયા 1993માં એટલે 1993માં શરૂઆત થઈ આની, એક 2 બેડરૂમના નાના ફ્લેટમાં સ્ટ્રેટફોર્ડ રોડ ઉપર. અહીંયા AMIનો હદફ શરૂ થયો, અને ક્યાં મકસદથી કે એક તાલીમી ઇદારો કાયમ થાય જેનાથી શાગીર્દો આગળ પડતું અરબી અને ઇસ્લામી સ્ટડીઝ શીખવાડવામાં આવે, ખાસ કરીને એ લોકો માટે જે અહીંયા વેસ્ટમાં અવા સમાજમાં રહેવાસી હોય. ત્યારથી કરીને AMI બહુ આગળ ને આગળ વધતું ગયું છે ને હવે ખાસ 3 ભાગ લઈ કામ કરે છે: એડ્યુકેશન, રિસર્ચ અને આઉટરીચ. AMI એજ્યુકેશનનો ખાસ ભાગ હૌઝા પ્રોગ્રામનો છે. એ જે કુમ ને નજફમાં હૌઝામાં શીખવાડવામાં આવે છે, એ જ કરિક્યુલમ ઉપર અહીંયા શીખવાડવામાં આવે છે. એટલો ફેર છે કે શાગીર્દોને અહીંયા મોકો મળે છે કે ખુલ્લા મગજથી વિચાર કરી શકે. ને હૌઝાનો પ્રોગ્રામ અહીંયા બંને અંગ્રેજી ને અરબીમાં શીખવાડવામાં આવે છે એવા આલિમો પાસેથી કે જે હૌઝામાં અને યુનિવર્સિટીમાં 2 ઠેકાણે ભણેલા હોય. 2018 એટલે 2018 સપ્ટેમ્બરથી કરીને જે શાગીર્દો હૌઝાના 3 વર્ષ પૂરા કરશે, એ લોકોને મોકો મળશે યુનિવર્સિટી ઓફ બર્મિંગhamમાંથી માસ્ટરની ડિગ્રી મેળવવાનો. એના પરિણામે શાગીર્દોના ઘણા બધા રસ્તા ખુલી શકશે. બીજો ભાગ AMI રિસર્ચનો છે, જેના લીધે ઇસ્લામી વિચારોમાં એકબીજાના મતમાં તબાદુલ થઈ શકે છે. છેલ્લા 6 વર્ષોમાં દર વર્ષે AMI કામયાબી રહ્યું છે એન્યુઅલ કન્ટેમ્પરરી ફિક્હી વર્કશોપ ચલાવવામાં, જેમાં દુનિયાના ભર આલિમોને ભેગા કરી ને આજકાલના મસલા ઉપર ચર્ચા કરી ને તેના જવાબો ગોતવાની કોશિશ કરે છે. જેમાં જુદા જુદા મસલાઓ પર છે ચર્ચા થઈ છે. એમાં શિયા ઇજ્તિહાદનો પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચર, ગેર મુસલમાનોની શરીયત પ્રમાણે સ્થિતિ અને એવા બીજા મસલો. આ દર વર્ષની વર્કશોપની કામયાબીના કારણે
ઇન્ટરનેશનલ સેન્ટર ફોર કલેક્ટિવ ઇજ્તિહાદ ICCIની સંસ્થા કાયમ થઈ છે, જેમાં મુજતહિદો ને એક્સપર્ટોને ભેગા કરી તેઓના મત મુજબ સ્ટેટમેન્ટ રજૂ કરવામાં આવે છે. એ આજના જમાનામાં મુસલમાનોની હિદાયત માટે. આ સ્ટેટમેન્ટ એવા છે જેમાં હલ કરવાનો કારણો બી સાથે આપેલા હોય છે. એમાંથી જાણે સ્ત્રીઓના તલાકના હુકૂક, ગેર મુસલમાનોનું ખાવાનું, બુલુગની ઉંમર અને એવા મસલામાં ચર્ચા થાય છે. તમને વેબસાઇટમાંથી ICCIના બારામાં વધારે જાણવાનું મળશે. વધારામાં અમે AMI પ્રેસ બી નવેસરથી શરૂ કર્યા છે. 2016થી 2016થી AMI પ્રેસના હાથ નીચે થોડા ઘણા પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા છે. એમાંથી છે તફસીર અયાશી અરબી અને અંગ્રેજીમાં અને અલ્લામા હિલ્લીના લખાણનો તરજુમો. છેલ્લે બાકી AMI આઉટરીચ. એમાં આપણા પોતાના મઝહબમાં તથા બીજા મુસલમાન ને ગેર મુસલમાનો સાથે ખુલ્લી ચર્ચા કરવાનો મોકો આપણે અહીંયા આપી રહ્યા છીએ. જાણે કે ધ સેન્ટર ફોર ઇન્ટ્રા મુસ્લિમ સ્ટડીઝ સિમ્સ, જે 2015માં 2015માં કાયમ કરવામાં આવ્યું હતું, જેનો મકસદ એ હતો કે સુન્ની અને શિયા આલિમોને ભેગા કરી અને બે વચ્ચે તકરાર છે એનો હલ ગોતે. જાણે કે રસૂલ પછી વારસદાર કોણ છે, ઇમામોની ઇસ્મતના બારામાં ને સહાબાના મર્તબા વિશે. આ દરેક ચર્ચા પછી બધાયનો મત ભેગો કરીને ચોખવટ કરવામાં આવે છે. સિમ્સની સફળતા થયા પછી અમે ધ સેન્ટર ફોર ડિક્રી એન્ડ ડોક્ટ્રીન દારુલ ઇફ્તાઈ વલ અકાઈદ નજીકમાં શરૂ કરીશું. એ આપણા સુન્ની ને શિયા આલિમોને મોકો આપે છે કે તેઓ પોતાના અકાઈદ અને ફિકી મસલા ઉપર વિચાર કરી ને હલ ગોતે અને અહીંયા વેસ્ટમાં જે મુસલમાન રહે છે એ લોકોને હિદાયત આપે. ધ સેન્ટર ફોર ડિક્રી એન્ડ ડોક્ટ્રીન ઇન્શાઅલ્લાહ 2019ની શરૂઆતમાં એની સ્થાપના કરવામાં આવશે ઇન્શાઅલ્લાહ. ઇન્ટરફેથનું કામ સિવાય અમે થોડોક જ વખત પહેલાં 2017માં એની સાલમાં ધ શિયા સ્કોલર્સ ફોરમ શરૂ કર્યા છે, જેનો મકસદ એ શિયા આલિમોને ભેગા કરી ને આપણી જમાતોમાં જે સવાલો ઊભા થાય છે એના જવાબો ગોતીની કોશિશ કરે. વધારામાં આ વર્ષની શરૂઆતમાં ધ ઇન્ટર રિલિજિયસ સિમ્પોઝિયા શરૂ કરવામાં આવ્યું હતું, જે જુદા જુદા ધર્મના આલિમોને ભેગા કરી ને તેઓના ધર્મના અકાયદની તપાસ કરવી. છેલ્લે બાકી AMI લાઇબ્રેરી. AMI લાઇબ્રેરી પાસે યુરોપમાં સૌથી વધુ શિયા ધર્મ ઉપર પુસ્તકો મળવામાં આવે છે, જેમાં 20,000થી વધારે અરબી, અંગ્રેજી, ફારસી અને ઉર્દુ ભાષાઓમાં ખાસ લિટરેચર મળી શકે. આશા છે કે આ પ્રેઝન્ટેશન સૌને ઉપયોગી લાગ્યું હશે કે આ ઇન્સ્ટિટ્યૂટમાં કયા કામો બજાવે છે. એ ઉમેદવારોનો આભાર જેઓની મદદથી આ સંસ્થા ચાલુ છે ને તેઓના ઉત્તેજનથી કામ ચાલુ રહે છે. હું તમારો બધાનો સૌનો આભારી છું કે તમે ધ્યાન દઈને સાંભળ્યા રહ્યા. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.